नमस्कार दर्शक मित्रों, निसर्ग ओपीडी कार्यक्रम में आपनो हार्दिक स्वागत है। हूँ नेहल। दर्शक मित्रों, छेल्ला केटलाक समयथी आपणे जोईए छे के घणीवार नाना नाना भूलका होय, परंतु जे प्रमाणे तेमनी उमर होय तेना करता तेओनुं जे वजन होय ते खूब ज मोटी मात्रा में जोवा मळे छे। महिलाओमां पण आ प्रकारनी खास करीने कही शकाय के जे वधारे पड़ता वजननी समस्या जोवा मळती छे, तो खास करीने जे बेठाळू जीवन जीवता लोको होय छे तेमां पण आ समस्या जोवा मळे छे। त्यारे मेदस्वितापणू ए शुं छे अने आयुर्वेदमां तेना दूर करवाना उपायो शुं छे ते आपणे जोईशुं आजना आ कार्यक्रममां। दर्शक मित्रों, अत्यारे देशमां अने विदेशमां खास करीने बे प्रकारनी समस्या जोवा मळे छे। एक छे ओबेसिटी, एटले के वधु पड़तुं वजन, अने तेवी ज रीते केटलाक विस्तारो एवा पण छे के ज्यां कुपोषणनो पण शिकार बनता होय छे, अने तेनी वच्चे क्यांक जे जनता छे ते पिसाई रही छे। त्यारे ओबेसिटी अने खास करीने तेना निवारणना उपायो माटे सौथी पहेला आपणे जोईए आ અહેવાલ। भोजन पछी 1.5 થી 2 કલાક સુધી સૂવું નહીં। तेल, क्रीम, पनीर, चीज अने सॉल्टी बटर वगैरह चरबी युक्त पदार्थों घटाड़वा। भोजन में चरबी ना स्त्रोत तरीके गायना घी ने प्रथम पसंद करवो। मेदस्विता घटाड़वा आसन, कसरत वगैरह सवारे खाली पेटेज करवा। कसरत वगैरह माटे दररोज फरजियात 20-30 मिनिट फाळववी। कोल्ड ड्रिंक्स, अतिशय ठंडू पानी अने ठंडी वांगीनो उपयोग भोजन साथे टाळवा। आयुर्वेद मतानुसार मीठी वांगीओ भोजन ना प्रारंभ के मध्य में लेवाथी भोजन सारी रीते पचे छे। भोजन नी अंते लेवाता आइसक्रीम डेजर्ट ने बंद करवाथी वजन काबू में रहे छे। मैदानी अने बेकरी नी वांगीओ, दही तेमज वधारे पड़ती चॉकलेट लेवी नहीं। स्टीरोइड, केटलीक एंटीबायोटिक अने स्त्री हॉर्मोन्स नी केटलीक दवा अकुदरती रीते वजन वधवानुं कारण होवाथी तेना बदले आयुर्वेद सारवार लेवी। वजन घटाडवा माटे वैद्यनी सलाह अनुसार लो, भस्म, गुगळ वगैरे थी बनेल निर्दोष औषधियों असरकारक बने छे। गरम पानी अने मध विरुद्ध आहार थता होवाथी उकाळीने सामान्य थयेला पानी में ज मध लेवू। कोई पण रीते न घटती जिद्दी चरबी माटे लेखन बस्ती वगैरे पंचकर्मना उपायो निसर्ग आयुर्वेद में करावा। रुवाडानी विरुद्ध दिशा में कोरा पाउडर ने घसवाथी उद्वर्तननी क्रिया चरबी ने झड़पथी दूर करे छे। त्रिफला, वचा अने लोद्रानु उद्वर्तन हठीली चरबी ने ओगाळे छे। घऊने बदले जवनी रोटली, भाखरी अने चोखाने बदले सामो अने कोदरी खावा। तो दर्शक मित्रों, जयारे आपणे वात करी रह्या छे आपणा आरोग्यनी, आपना स्वास्थ्यनी, त्यारे जे प्रमाणे मेदस्विता एक अत्यारे गंभीर रोगनुं स्वरूप लई रह्युं छे, त्यारे तेने काबूमां लेवो एटलो जे जरूरी होय छे। त्यारे आज विषय पर आज आपणे चर्चा करवी छे અને ચર્ચામાં ભાગ લેવા માટે આપણી સાથે વૈદ્ય રાજેશ ઠક્કર જોડાયા છે, અને તેમની પાસેથી આપણે માહિતી પ્રાપ્ત કરીશું કે કઈ રીતે મેદસ્વિતા પણ જે વધી રહ્યું છે તેને આપણે કાબૂમાં લાવી શકાય। તો વૈદ્ય રાજેશ ઠક્કર, આપનું હાર્દિક સ્વાગત છે આ કાર્યક્રમમાં। નમસ્કાર દર્શક મિત્રો, ખાસ આપને એ જણાવવાનું કે આ જે કાર્યક્રમ છે તે ફોન ઇન લાઈવ પ્રોગ્રામ છે, એટલે આપને પણ અત્યારે સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે દરેક ઘરમાં એકાદી વ્યક્તિ છે તે આ મેદસ્વિતાનો એટલે કે વધારે પડતા વજનનો ભોગ બને છે, અને તેને કારણે એની જે શારીરિક ક્રિયાઓ છે તેના ઉપર તો અસર પડે છે, પણ ક્યાંક માનસિક રીતે પણ એ વ્યક્તિ હતાશ કે નિરાશ જોવા મળે છે કે બીજા કરતા મારું કદાચ કદ છે તે બેડોળ પણ લાગી રહ્યું છે। તો કઈ રીતે તેને આપણે કાબૂમાં લઈ શકાય, તો આપને પણ જ્યારે લાગે કે આવો કોઈ પ્રશ્ન છે તો ચોક્કસથી આપ અમને ફોન કરી શકો છો, અને વૈદ્ય રાજેશ ઠક્કર જે અત્યારે આપણી સાથે છે તેમની પાસેથી આયુર્વેદમાં તે માટેના કયા કયા ગુણ છે, શું શું તેમાં દર્શાવવામાં આવ્યું છે તે જાણીશું, અને તે પ્રમાણે ચોક્કસથી આપ આપનું જે વજન છે, જે વધારે પડતું વજન છે, વધારે પડતી ચરબી છે, તેને આપ કાબૂમાં લઈ શકો છો। દર્શક મિત્રો, કાર્યક્રમ આપણે શરૂઆત કરીએ એ પહેલા બીજી એક બાબત આપણે ખાસ એ જણાવવાની કે આજે નિસર્ગ ઓપીડીની જે કાર્યક્રમની વાત કરીએ છીએ ત્યારે અમદાવાદમાં સેટેલાઇટ ખાતે તો હેડ ઓફિસ આવેલી છે, પણ
परंतु કેટલાક મિત્રોને એ પણ સવાલ હોય છે કે અમારા વિસ્તારમાં નજીક અમને કઈ પડે તો આપને ખાસ જણાવવાનું કે અમદાવાદ સેટેલાઇટ વિસ્તાર ઉપરાંત જો વાત કરીએ તો ધ્રાંગધ્રા બોટાદ મહેસાણા ડીસા અને હારીજમાં પણ આ પ્રકારની સેવા ઉપલબ્ધ છે તો નિસર્ગ ઓપીડીનો સતત આપ સંપર્ક કરી શકો છો વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી માહિતી પ્રાપ્ત કરી શકો છો સર ચર્ચાનો દોર આપણે આગળ વધારી સૌથી પહેલો એક મહત્વનો પ્રશ્ન કે સામાન્ય રીતે અત્યારે જોવા મળે છે કે દરેક ઘરમાંથી એકાદ વ્યક્તિ છે તે ઓબેસિટીનો શિકાર બનતી હોય છે શું કહેશો હા અત્યારની આપણી જીવન પદ્ધતિ જે છે એ બદલાઈ ગઈ છે એમાં ઘણી બધી એવી છે કે જે આયુર્વેદના મૂળભૂત નિયમો અને સિદ્ધાંતોથી એ લાઇફસ્ટાઇલમાં પરિવર્તન આવી ગયું છે એ જમાનાને કારણે હોય આપણી માન્યતાને કારણે હોય કેટલીક વખત બીજી બધી એવી ગેરમાન્યતાઓ હોય તો એના કારણે પણ એવું હોય છે તો એની પણ આપણે ચર્ચા કરીશું સામાન્ય રીતે બેઠાડું જીવન બહુ જ વધી ગયું છે સ્ટ્રેસ પણ વધી ગયો છે અને એના કારણે જે છે કે ખોરાક જ્યારે લેતા હોઈએ ત્યારે મન આપણે શાંત રાખીને ભોજન પણ નથી કરી શકતા તો એને કારણે પણ એ જે છે ઓબેસિટી વધી શકે છે સામાન્ય રીતે બહુ જ એક મોટી લાઇફસ્ટાઇલમાં જો પરિવર્તન કહું તો આપણે લગ્ન સમારંભ હોય ઘરે પણ હોય તો એક પદ્ધતિ એવી છે અત્યારે હાલ પ્રચલનમાં છે કે ભોજન પછી ડેઝર્ટ એટલે કે ગળપણ ખાવું સ્વીટ ડીશ હંમેશા ભોજનની છેલ્લે હોય છે બધા સમારંભમાં પણ એવી રીતે હોય હા એક ફેશન અથવા તો એક એવું થઈ ગયું છે અને છેલ્લે આઈસ્ક્રીમ ખાવામાં આવે તો આયુર્વેદના નિયમથી આ વિરુદ્ધ છે અંતમાં ઠંડક વાળી વસ્તુ અને ગળપણ વાળી વસ્તુ ભોજનના અંતમાં ન હોવી જોઈએ ભોજનની શરૂઆતમાં હોવી જોઈએ એટલે ગળ્યો રસ છે કાં તો શરૂઆતમાં અથવા મધ્ય ભાગમાં ખાવો જોઈએ અને એને બદલે અંતમાં ખાવાય જો અંતમાં ખાવામાં આવે તો બધું ભોજન જે છે ચરબીમાં પરિવર્તન પામે અને પેટ ઉપર અને સાથળ ઉપર ને બધે એ ડિપોઝિટ થયા કરે એટલે લાઇફસ્ટાઇલમાં પરિવર્તન એ જરૂર છે કે સ્વીટ બંધ નથી કરવાની ખાલી એનો ક્રમ ફેરફાર કરવો જોઈએ બિલકુલ જે પાછળથી જે આપણે મીઠાઈ ખાતા હોય સ્વીટ ખાતા હોય કે પછી આઈસ્ક્રીમ ખાતા હોય એ જો કદાચ પહેલા આરોપવામાં આવે તો જે ચરબીનું પ્રમાણ છે તે પણ જળવાઈ રહેશે અને જે પેટના જે પાચક તંત્રો છે તે પણ એટલા જ આઈસ્ક્રીમમાં તો ખાસ એવું કહેવાય કે શક્ય બને તો એને ટાળવો જોઈએ ભોજનની સાથે ન લેવાય કોઈ પણ કોલ્ડ ડ્રિંક સોડા વગેરે અને આઈસ્ક્રીમ પણ ફ્રીજમાં રાખેલી વધારે ઠંડકવાળી વાનગીઓ ભોજન સમય ન હોય તો એ વધારે સારું છે એવું આયુર્વેદનું મંતવ્ય છે બિલકુલ દર્શક મિત્રો જે આપણે ચર્ચા કરી રહ્યા છે ખાસ આપણે ઓબેસિટી એ આજનો આપણો વિષય છે નિસર્ગ ઓપીડીમાં આપણે જુદા જુદા વિષય લેતા હોય છે ત્યારે ઓબેસિટી અત્યારે એક પ્રકારે આપણે જોઈએ છીએ કે ગંભીર રોગનું સ્વરૂપ લઈ રહ્યું છે કારણ કે આજે 5 કે 10 વર્ષનું બાળક હોય ને તેનું જે વજન હોવું જોઈએ તેનાથી ઘણીવાર ડબલ જે પ્રમાણે સ્ક્રીન ઉપર આપ જે જુદા જુદા ફોટોગ્રાફ જુઓ છો તેના પરથી પણ આપણને ખ્યાલ આવે છે કે જ્યારે આ પ્રકારની સિચ્યુએશન આવે ત્યારે જે તે વ્યક્તિ જે તે પેશન્ટ છે તે તો હેરાન થાય છે પરંતુ તેના પરિવારજનો પણ ક્યાંક મુશ્કેલીમાં મુકાતા હોય છે આ જ વિષય પર જો આગળ ચર્ચા કરીએ તો ખાસ આપણે એ જાણવું છે કે આયુર્વેદમાં જે ઓબેસિટી એટલે કે મેદસ્વીતાપણાને કંટ્રોલમાં રાખવા માટેના શું શું ઉપાય બતાવવામાં આવ્યા છે કયા કયા એવા અક્ષર ઇલાજ કહેવામાં આવ્યા છે હા વજન ઘટાડવા માટે આપણે 3 થી 4 પ્રકારની અલગ અલગ પદ્ધતિઓ આયુર્વેદમાં વપરાય છે એક આહાર છે એને આપણે પદ્ધતિ ભોજનમાં જે પ્રાથમિક હોય અને સામાન્ય ચરબી વધારે છે થોડું વજન વધારે છે તો ઔષધ વગર કેટલા આહારના ફેરફારથી પણ આપણે એ વજનને કાબૂમાં કરી શકીએ જરૂર પડે તો ઔષધ પણ લેવા જોઈએ ઔષધથી પણ ધારો કે ઘણી વખત વજન ન ઘટતું હોય તો પંચકર્મની અનેક પ્રકારની સારવાર છે વિરેચન છે લેખન બસ્તી છે ઉદવર્તન છે એવા કેટલાક પંચકર્મ છે કે જે આમાં વજન ઘટાડવામાં ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે અને સાથે સાથે આસન અને વ્યાયામ અને એ જે છે એ પણ જરૂરી હોય છે એકલું જીમ કરવું ઘણી વખત એના કરતા પ્રાણાયામ અને આસનો વગેરે જો નિયમપૂર્વક કરવામાં આવે તો શરીરમાં પ્રાણ અને ઉર્જાનો સંચાર થાય અને વધારે ચોકસાઈ ભર્યું સારું પરિણામ મળતું હોય છે બિલકુલ બહુ સ્પષ્ટ વાત કરી આપે આ જ વિષય પર આગળ આપણે વાત કરીએ તો એક દર્શક મિત્ર જશોદાબેન આપની સાથે જોડાયા છે જશોદાબેન આપનું સ્વાગત છે આપ ક્યાંથી બોલો છો અને આપનો પ્રશ્ન જણાવો હું સુરતથી બોલું છું સર જી હા અને મને હાથળ આમ ચાલુ ને તો હાથળ બહુ ઘસાય છે હા આપનું વજન કેટલું છે મારું 51 કિલો વજન છે 51 કિલો વજન છે અને ચરબી વધારે પ્રમાણમાં હોય એવું લાગે છે ના એવું નથી લાગતું શરીર તો મારું હલકું જ લાગે પણ હું ચાલું ને તો બંને સાઈડમાં હાથોડમાં બહુ ફોલાય છે અને ચાલી નહીં શકાતું મારાથી બરાબર છે હા એટલે કદાચ એવું બને કે 51 કિલો એટલે બહુ વધારે વજન તો નથી એટલે ચરબી વધારે હોય તો ઘણા લોકોને આ તકલીફ થતી હોય કે વધારે પણ એ 60-70-80 કિલો થી વધારે હોય ત્યારે આ તકલીફ વધારે જોવા મળે અને તમને આ જોવા મળી રહી છે તો એક ઔષધ છે ત્રિફલા ક્વાથ આવે છે ત્રિફલા ક્વાથ છે 2-2 ચમચી ભૂકો ઉકાળી ગાળી અને પીવાનો છે કે જેથી ચરબીના અંશો ઓછા થતા જશે અને સાથે સાથે તમારે ત્યાં એક ઉદવર્તન કરવાનું છે એટલે કોરો પાવડર આવે છે એમાં વચા આવે છે
લોધ્ર આવે છે, ત્રિફલા આવે છે, આમળા પણ અંદર આપણે નાખી શકીએ છીએ. તો આ બધી વસ્તુઓ મિશ્ર કરી અને એક કોરો પાવડર છે, જેમ માલિશ કરવાનું હોય તો આ ઔષધ વાળો કોરો પાવડર હોય એને ત્યાં ઘસવાનો છે, એટલે જેથી ત્યાંથી સ્ટીકી થઈ ગયેલી એ જે ચરબી જે છે એ ત્યાંથી ડિઝોલ્વ થાય છે અને સામસામે જે અથડાતું હોય તો એ ધીમે ધીમે ઓછું થતું જાય. એટલે ઉદવર્તન એટલે એવી વસ્તુ કે માલિશ જ કહી શકાય, જેમ માલિશમાં તેલ વપરાય છે એમાં ઉદવર્તનમાં કોરો પાવડર વપરાય છે. એટલે અને માલિશ હોય હંમેશા અનુલોમ હોય, એટલે રૂવાડાની દિશામાં હોય, તો આપણા જે રૂવાડા હોય એની દિશામાં ઉપરથી નીચે તરફ માલિશ કરવાનું. ઉદવર્તન છે હંમેશા ઉલટું કરવાનું હોય, એટલે વાળ જે હોય એની ઉલટી દિશામાં એ કોરો પાવડર ઘસવાનો, એટલે ત્યાં અંદર ઉતરી અને એ ચરબીને ઓગાડે છે અને એમને પરિણામ સારું મળી શકે છે. બિલકુલ. તો દર્શક મિત્રો, આપને પણ ક્યાંક મૂંઝવણ હોય કે ઓબેસિટી શું છે અને જો ઓબેસિટી હોય તો તે માટેના કયા ઉપાય કરી શકાય, તો ચોક્કસથી અત્યારે આપ કોલ કરી શકો છો, વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી આપ સચોટ નિદાન મેળવી શકો છો. સાહેબ, આગળ જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે મેદસ્વીતાપણું હોવું એટલે કે રોગોનું ઘર, કેમ આવું કહેવામાં આવે છે? કયા કયા રોગ એવા છે કે જે જો વધારે વજન હોય તો તેને કારણે આપણા શરીરમાં આવી શકે છે? હા, મેદસ્વીતાથી અનેક પ્રકારના રોગો થઈ શકે. સૌથી પહેલું તો આપણે હૃદય રોગની મોટી ચેતવણી મળે છે. અચ્છા. અને ત્યાં નળીઓમાં બ્લોકેજ થવું, કોલેસ્ટ્રોલ વગેરેથી ચરબીનો જમાવ થવો, એ થઈ શકે. વધારે હાફ ચડે છે, થોડુંક ચાલવા માત્રથી એને થાય છે. પસીનો ખૂબ વધારે થાય છે, મેદસ્વી વ્યક્તિ હોય એને પસીનો વધારે થાય અને સાથે સાથે એ પસીનામાં દુર્ગંધ પણ વધારે આવે છે. એટલે સામાન્ય વ્યક્તિ જે હોય એને આજુબાજુના વ્યક્તિઓને પણ ખ્યાલ આવે છે કે હા, એમના બોડીમાંથી એવી બેડ ઓડર આવે છે, જે ખરાબ સ્મેલ આવતી હોય છે. સાથે સાથે એમને હાફ ચડે છે, એક કે બે માળ ચડવા હોય તો પણ એ વ્યક્તિ થાકી જતું હોય છે. એમને જે કહેવાય કે મૈથુન ક્ષમતા પણ અલ્પ હોય છે કોઈ પણ પ્રકારનું, અને આળસ એમનામાં ખૂબ જોવા મળે. કોઈ પણ કાર્યનો આરંભ કરવો હોય તો મેદસ્વી વ્યક્તિ હોય હંમેશા વિલંબથી કરે છે, ખૂબ વાર લાગે છે થાકના કારણે. અને થાકના કારણે એટલે જે ચરબી જે છે એ એમની સક્રિયતાને પૂરેપૂરું એટલે દબાવી દે છે, એટલે એને કારણે આ બધી અનેક એવી અસરો છે. આર્થરાઇટિસ પણ થઈ શકે છે અને એને કારણે ડાયાબિટીસ થવાની શક્યતાઓ પણ ખૂબ વધી જતી હોય છે. એટલે એના કારણે શું હોય કે શક્ય બને ત્યાં સુધી વજન વધવાનું જો આપણને વધતું જાય એવું લાગે તો દરેક વ્યક્તિએ ચેતવણીના સ્વરૂપે લેવું જોઈએ અને આહાર, ઔષધ, વ્યાયામ વગેરેથી મેનેજ કરી અને ઔષધને કાબૂમાં કરી લેવું જોઈએ. બિલકુલ. હમણાં જ આપણે જે પ્રમાણે વાત કરી કે ડાયાબિટીસ જેવા રોગો પણ થઈ શકે છે, કહી શકાય કે ઓબેસિટી અને ડાયાબિટીસને ક્યાંક સીધો સંબંધ છે? હા, બંને મેદવર્ગીય ઔષધો છે, રોગો છે. એટલે એ બંનેમાં અને કફ દોષની બંનેમાં વૃદ્ધિ થતી હોય છે. અચ્છા. હા, તો એના કારણે આયુર્વેદ એવું કહે છે કે આ બંને એક જ સાથે થનારા છે, પેરેલલ જનારા રોગો છે. તો મેદસ્વી વ્યક્તિને ડાયાબિટીસ થઈ શકે, ડાયાબિટીસ વાળી વ્યક્તિ મોટે ભાગે મેદસ્વી હોય શકે, પણ કેટલાક વાયુદોષ વાળા જે પ્રમેહ હોય ડાયાબિટીસ, તો એમાં સિંગલ બોડીની વ્યક્તિને પણ એ ડાયાબિટીસ થતો હોય. પણ સામાન્ય રીતે પ્રાયઃ જોવા જઈએ તો ઓબેસિટી વાળી વ્યક્તિને ડાયાબિટીસની શક્યતાઓ ખૂબ વધારે થતી હોય. બિલકુલ. સાહેબ, એક બાબત આપણે એ જાણવી છે ખાસ કરીને કે જો આપણે આપણું વજન જે છે તેને કાબૂમાં રાખવું હોય તો કેટલાક લોકોનું માનવું છે કે માત્ર જો આપણે વધારે પડતા જો સલાડ ઉપર રહીએ તો તેનાથી પણ તે કાબૂમાં આવતું હોય છે, તો એ વાત સાચી? અને બીજું કે એવા કયા શાકભાજી, કયા લીલા શાકભાજી, કયા કઠોળ કે પછી એવા કયા પ્રકારના વસ્તુ કે જેને આપણે સલાડ તરીકે ઉપયોગ કરી શકાય અને જેનાથી આપણને એમ પણ ના લાગે કે આપણું પેટ ખાલી છે અને બીજું આપણું જે વજન છે તે પણ કાબૂમાં રહે? હા, અને એ બાબતમાં 3-4 બાબતોનો આપણે ચર્ચા કરી શકીએ. કઠોળમાં જેવું હોય તો એક કડથી નામનું આવે છે, મઠ પણ આવે છે, તો એ ઘણા સારા છે. એટલે બંને જે છે એ રેગ્યુલર આપણે કઠોળ તરીકે ખાઈ શકાય છે. કડથી નામનું જે ધાન્ય આવે છે સામાન્ય રીતે પ્રચલનમાં ઓછું વપરાતું હોય, તો એ પથરીને તો તોડે છે, સાથે સાથે વજન એટલે ચરબીને પણ ઓગાળવાનું સારું કામ કરે છે. સર, જ્યારે કડથી આપણે વાત કરી ત્યારે એક સવાલ એ પણ થાય કે આ તો કદાચ હાર્ડલી કેટલાક લોકોએ જ આ શબ્દ સાંભળ્યો હોય, તો એ ખાસ કરીને ક્યાં મળે? હા, જનરલી આપણે જેમ કઠોળ રાખતા હોય તો એ વ્યક્તિઓને ત્યાંથી મળે, કદાચ 2-3 કરિયાણાની દુકાને આપણે ફરવું પડે, પણ મળી શકે આપણને, અથવા હોલસેલનું જે કાર્ય થતું હોય તો ત્યાં મળી શકે. બીજું, એક સરગવો બહુ જ સારી વસ્તુ છે. સરગવામાં તીખો છે, ઉષ્ણ છે અને ચરબીને ખોતરનાર છે, બરાબર, સાંધાઓને પણ ચોખ્ખા કરે છે. તો એવી વ્યક્તિઓએ ખાસ કરવું જોઈએ. કઠોળની આપણે વાત કરી, સરગવાની પણ આપણે વાત કરી, આગળ બીજી કઈ કઈ એવી લીલા શાકભાજીમાં આવે છે તે આપણે સમજવું છે, પરંતુ એક કોલર આપણી સાથે આપણી રાહ જોઈને બેઠા છે, પલ્લવીબેન. પલ્લવીબેન, આપનું સ્વાગત છે, આપનો સવાલ પૂછો. હા સર, મારું વજન છે ને હમણાં છેલ્લા 3-1 મહિનાથી કન્ટિન્યુઅસ વધતું જાય છે. જી. પહેલા મારું 61 રહેતું હતું, અત્યારે મારું 68-70 સુધી પહોંચી ગયેલું છે. 3 મહિનામાં 6-7 કિલો વજન વધ્યું છે. હા. થાઇરોઇડની તપાસ કરાવી છે? હા, થાઇરોઇડ છે મને. હા, અને કેટલા પહેલી વખત પકડાવી છે આ રોગ? ના, થાઇરોઇડ તો મારે લગભગ 3-4 વર્ષ પહેલાથી મને થાઇરોઇડ તો છે. હા, તો કેટલા માઇક્રોગ્રામ ની તમે લો છો એની થાઇરોક્સિન વગેરે? 0.25 વાળી લો છો?
तो એવું બની શકે કે થોડુંક અંદર થાઇરોઇડ હોર્મોન્સમાં ફેરફાર થયા હોય અને હજી પણ એની ઉત્પત્તિ ઘટી હોય તો આવું તમારું વજન વધે સોજા આવે છે સવાર ઉઠો ત્યારે અહીંયા મોઢા ઉપર છે હાથ ઉપર ને બધે સોજા વધી જાય એવું બને છે સોજા આવે છે અને પ્લસ ગમે તેટલું હું આમ કંટ્રોલ કરું ને ખાવામાં પણ એ વજન ઘટે નહીં એવું બને ખોરાક સાવ ઓછો હોય તો પણ વજન તમારું વધ્યા કરતું હોય હેલો હા હા એટલે ઓછો ખોરાક હોવા છતાં પણ વજન વધતું હોય એવું લાગે છે હા હા તો તમને ત્રણેક ઉપાયો બતાવું છું એક ત્રયુષ્ણાદી લોહ નામનું એક ઔષધ આવે છે બીજું એક અગ્નિતુંડી ઘટી આવે છે અને પુનર્નવાદી ક્વાથ આ નામનો એક ભૂકો આવે છે તો બંનેમાંથી બે બે ગોળી લેવાની છે અને એની સાથે સાથે ઉપર આ ઉકાળો જે છે એ ગરમ ગરમ ઉકાળો જે છે એ પીવાનો છે તમારે નિયમિત રીતે કરવું જોઈએ અને મીઠું અને ખટાશ એટલે સોલ્ટ સોલ્ટ કાચું મીઠું તો ન ખાઓ જે રસોઈમાં પણ જે છે વપરાય છે એને થોડું ઓછું કરો અને ખટાશ તમામ પ્રકારની વિશેષ કરીને દહીં છાશ કઢી લીંબુ ટામેટા આંબલી આ બધું ન ખાવું જોઈએ અને વધારે જરૂર પડે તો અમારે ત્યાંથી વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ માટે આવી શકો અથવા કુરિયર દ્વારા ઔષધો પણ મંગાવી શકો છો બિલકુલ સર જે પ્રમાણે આપણે વાત કરી કે કુરિયર દ્વારા પણ આ જે ઔષધિ છે આપ મંગાવી શકો છો તો ખાસ કરીને તેમણે ક્યાં સંપર્ક કરવો તેની પણ થોડી માહિતી આપી દેશો ને ત્યાર પછી આગળ આપણે ચર્ચા કરીએ કે કયા પ્રકારના લીલા શાકભાજી છે તે વજન ઘટાડવામાં મદદરૂપ થઈ શકે હા અત્યારે આપણે જયારે કાર્યક્રમ પૂરો થશે એટલે આપણે એ આપણા બધા ફોન નંબર જે છે નિસર્ગ આયુર્વેદમના એ બધા લેન્ડલાઈન નંબર અને વોટ્સએપ નંબર મોબાઈલ નંબર એ ડિસ્પ્લે પર આપણે છેલ્લે બતાવીએ છીએ તો જે દર્શક મિત્રોને જાણવું હોય તે બધા નંબર નોંધ કરી અને પૂછપરછ કરી શકે છે આયુર્વેદિક ડોક્ટર્સની પણ ટીમ આપણે ત્યાં બેઠેલી હોય વધારે માર્ગદર્શનની જરૂર હોય તો એ પણ ત્યાંથી અમને માર્ગદર્શન મળી શકતું હોય છે અને આપણી 5 શાખાઓ છે ત્યાંથી પણ એ દવો ઔષધો વગેરે મંગાવી શકે એવી વ્યવસ્થા કરેલી છે બિલકુલ શાકભાજીની વાત કરીએ તો મેથીની ભાજી પણ ખૂબ સારી વાત છે ખાસ હું કહું કે પ્રેક્ટિકલ સ્વરૂપ આપણે કે સરગવો કડથી અને મેથી આ ત્રણેયનો જો સૂપ બનાવ્યો હોય તો ખૂબ સરસ લાગે છે સહેજ તીખો અને સહેજ કડવા જેવો એવો ટેસ્ટ આવતો હોય છે અને ચરબીને ઓગાળવાનું ખૂબ સરસ કામ કરી શકે છે એટલે આ લઈ શકાય છે સરગવાનું શાક પણ બનાવીને લઈ શકાય છે ઘણા બધા બેસનની સાથે એની સરસ સબ્જી પણ બનતી હોય એટલે દાળ કઢી વગેરેમાં પણ સરગવો દરરોજે દરરોજ નાખી શકાય ધારો કે એક વ્યક્તિને 2 થી 3 શીંગો સરગવાની દરરોજ જેવી જોઈએ એવો ટાર્ગેટ રાખે તો પણ દર મહિને 1-1.5 શીંગો આપણે ખાસ કરીને જે દક્ષિણ ભારતના જે રાજ્યો છે તેમાં જોતા હોય છે કે રસમ સંભાર વગેરેમાં જે સંભાર છે એમાં સરગવો તો એક કહી શકાય કે મસ્ટ છે સરગવા વગર એમની દાળ સંભાર બન્યા હોય તો શું આ પાછળ પણ ક્યાં કોઈ આયુર્વેદિક કારણ હોય શકે હા એટલે ત્યાંનું જે છે ને ભેજવાળું વાતાવરણ દરિયા કિનારો વધારે હોય છે એટલે જે દક્ષિણના જે આપણા રાજ્યો છે ત્યાં એટલે એને કારણે આ જે છે સરગવો છે એના મસ્ટ તરીકે અને સાથે પાચનમાં પણ મદદ કરે છે એટલા માટે શું છે કે જે ગેસ થતો હોય ને એવું હોય તો સરગવો જે છે પોતે પાચનમાં પણ મદદ કરે છે એટલે વાયુ દોષને પણ કંટ્રોલ કરતું હોય છે બિલકુલ દર્શક મિત્રો ફરી એકવાર ખાસ આપણે જણાવવાનું કે અત્યારે આપણે મેદસ્વીતાપણાનો જે વિષય છે તેના ઉપર આપણે ચર્ચા ચાલી રહી છે વૈદ્ય રાજેશ ઠક્કર આપણી સાથે છે ત્યારે આપ ચોક્કસથી આપના પ્રશ્નો સાથે તૈયાર રહેશો અને વૈદ્ય રાજેશ ઠક્કર આપના પ્રશ્નોના જવાબ આપશે આગળ આપણે વાત કરીએ સવિતાબેન એક કોલર આપણી સાથે જોડાયા છે આપનું સ્વાગત છે આપનો સવાલ પૂછો પાણી જેવું નીકળે છે પરુ ના નીકળે પણ પાણી જેવો સ્ત્રાવ નીકળે છે હા ખંજવાર આવે એટલે પાણી જેવું ઉપર આવે બહુ મોટા ભાગમાં છે હા મોટા ભાગે છે 2 પગે ઘૂંટણમાં છે અચ્છા અને કેટલા સમય હા પાણી જેવું હા પાણી જેવું નીકળે છે હા કેટલા સમયથી છે સાચું 5-7 વર્ષ તો હું તમને 2 ઉપાયો બતાવું છું એ તમારે નિયમિત રીતે કરવાના છે એક અર્ક તેલ નામનું એક ઔષધ આવે છે એ આયુર્વેદિક ઔષધોમાંથી બને છે એનું નિયમિત રીતે તમારે ત્યાં માલિશ કરવાનું છે અને સાથે સાથે એલાદી ગણ આ નામનું એક પાવડરનું ફોર્મ તૈયાર આવતું હોય છે એ પેકેટ જે છે એને ખાટી છાશ સાથે તમારે ત્યાં લગાડવાનું છે અને 1/2 કલાક રાખી 30 મિનિટ રાખી અને પછી ધોઈ નાખવાનું છે એક આ લગાડવાની બાબત થઈ અને આભ્યંતર ઔષધોમાં પંચનિંબાદી ટેબ્લેટ અને આરોગ્યવર્ધિની રસ એ બંનેમાંથી 2-2 ગોળી નિયમિત લેવી જોઈએ 4 થી 6 મહિના સુધી લેશો અમારે ત્યાંથી પણ કુરિયર દ્વારા ઔષધો તમે મંગાવી શકો છો અને ખોરાકમાં ખટાશ અને ખારાશ એનો ત્યાગ કરશો તો બિલકુલ સવિતાબેન તમને પ્રશ્નનો ઉત્તર મળી ગયો છે સાહેબ એક સવાલ એ થાય કે સામાન્ય રીતે આપણે વાત કરતા હોય છે કે એક્સરસાઇઝ કરવી જોઈએ નિયમિત કરવી જોઈએ તો કઈ એવી એક્સરસાઇઝ છે અને રોજ લગભગ કેટલા સમય માટે આપણે કરીએ તો આપણું બોડી છે તે પણ ફિટ રહે અને જે ચરબી છે તેમાં વધારો ના થાય હા
આજે જો આપણે ઓબેસિટીની વાત કરીએ છીએ તો પશ્ચિમોત્તાનાસન છે, સર્વાંગાસન છે, હલાસન છે અને ઉત્તાન પાદાસન જે છે તે ઉત્તાન પાદાસન છે. કદાચ દર્શક મિત્રોને આપણે અત્યારે ન સમજાવી શકીએ પણ જો ઇન્ટરનેટ ઉપરથી પોતે પિક્ચર જોશે તો ખ્યાલ આવી જશે. તો ઉત્તાન પાદાસન મારી દ્રષ્ટિએ સૌથી સારામાં સારું છે. જે લોકોને પેટના ભાગે ચરબી વધારે જમા થતી હોય તો જો ઉત્તાન પાદાસન હોય, નીચે સૂઈ રહેવાનું હોય અને પગને 45 ડિગ્રી સુધી કમરના ભાગેથી પગને સહેજ ઊંચા કરવાનો, ઢીંચણમાંથી વળવા ન જોઈએ, એવી રીતે રાખે તો ખૂબ સરસ પરિણામ આવે અને પેટની ચરબીને ઘટાડી શકાય. આટલા આસનો કરી શકાય. ખાલી દોડવું, કૂદવું, દોરડા કૂદવા અને 3 કે 4 માળ ચડવા સતત વચ્ચે બ્રેક લીધા વગર, આવા પણ ઉપાયો કરી શકાય. સમયનો અભાવ હોય તો એવા લોકો પણ એવી રીતે આ મેનેજ કરી શકે. લિફ્ટમાં જવાને બદલે 3 કે 4 માળ હોય તો ફટાફટ ચડવાનું અને ઉતરવાનું, આવું એક વ્યવસ્થા કરી શકાય. ચાલવા જવું હોય, સમય હોય તો 20 થી 30 મિનિટ સુધી સવાર સાંજ ગમે ત્યારે ખાલી પેટે ચાલવા જવું જોઈએ. આ બધી કસરતો અને વ્યાયામ કરવાથી વજન કાબુમાં રાખી શકાય છે. બિલકુલ સાહેબ, એક બાબત એવી પણ આપણે જોવા મળતી હોય છે કે ખાસ કરીને પુરુષ વ્યક્તિઓમાં જો તે સતત બેઠાડું જીવન જીવતા હોય તો તેને કારણે જે ચરબી છે તેનો સંગ્રહ થતો હોય છે, તો મહિલાઓમાં ખાસ કરીને એવું પણ કેટલીક મહિલાઓમાં જોવા મળે છે કે લગ્ન પછી જે વજન છે તેમાં સતત વધારો થતો હોય છે, તો તે પાછળના કારણ શું અને ઉપાય શું? કારણો અનેક એવા હોય, ખાસ કરીને બેઠાડું જીવન જે જીવવાની હોય છે પદ્ધતિ, એમાં ફેરફાર લાવવો જોઈએ. જમ્યા પછી ઊંઘવાની એક આદત હોય છે તો એ પણ ખાસ ચરબીને વધારવાનું એક કારણ બને છે. દિવા સ્વાપાત વરાહ ઈવ પુષ્ય એવું એક શબ્દ લખેલો છે. એટલે દિવસે સુઈ રહેવાથી વરાહ એટલે કે ભૂંડ, એટલે ચારે બાજુથી બેડોળ રીતે શરીર વધે છે. એટલે જમ્યા પછીની, ભોજન પછીની તરતની નિદ્રા જે છે એ પણ છે. ખરેખર એવું કહેવાય કે 2 કલાકનો ગેપ રાખવો જોઈએ ભોજન અને ઊંઘની વચ્ચે. અચ્છા, જો જમ્યા પછી તરત સૂર્યવામાં આવે તો આયુર્વેદમાં એની મનાઈ ફરમાવેલી છે. એટલે વામકુક્ષી જે કીધું છે તો ઘણા લોકો એનો બીજો મતલબ કાઢે છે અને સુઈ જાય છે. ખરેખર આંખ મીચીને ન સુઈ શકાય, એનાથી ચરબીનું પ્રમાણ ખૂબ વધે છે. એટલા માટે કમસે કમ 10 વાગે સુઈ જવું હોય રાત્રે તો 8 વાગે ભોજન લઈ લેવું જોઈએ. ભોજન જીર્ણ થઈ જાય પછી જાય પછી સુવું જોઈએ. દિવસે પણ ભોજન પછીની નિદ્રા જે છે એ હાનિકારક સાબિત થઈ શકે. નેહલભાઈ, બીજી એક વસ્તુ ખાસ ચોક્કસ કે ઇન્ટરનેટ ઉપર અત્યારે બહુ જ પ્રચલન હોય છે અને ગરમ પાણીમાં મધ નાખીને લેવાનું બહુ બધાને લગભગ ઘરે ઘરે બધે દરેક વ્યક્તિને ખબર હોય કે આ કરાય આવું. બરાબર, હું દર્શક મિત્રોને ખાસ કહું કે ગરમ પાણીમાં મધ ક્યારેય ન નાખતા. અચ્છા, કેમ કે મધને ગરમ વસ્તુ સાથે લેવાથી વિરુદ્ધ આહાર થાય, જેમ દૂધ અને ડુંગળી વિરુદ્ધ આહાર થાય છે એવી રીતે મધ જે છે એ ગરમ પાણી સાથે લેવાથી વિરુદ્ધ આહાર થાય છે અને આયુર્વેદના મૂળભૂત સિદ્ધાંતનું ઉલ્લંઘન થાય છે. અને આ જે ઉપાય છે એ આયુર્વેદે જ બતાવેલો છે પણ એમાં થોડું પરિવર્તન છે અને દરેકે દરેક વ્યક્તિએ પોતાની મનગણત રીતે એમાં લખી નાખ્યું, એટલે મૂળ સિદ્ધાંત જે છે એ ભૂલાઈ ચૂક્યો છે. ખરેખર એવું છે કે પાણીને ખૂબ ઉકાળવાનું અને એને ઠંડુ પડવા દેવાનું. 20 થી 30 મિનિટ સુધી ઉકાળવાનું છે, પછી એને ઠંડુ પડવા દેવાનું છે. ઠંડુ પડે પછી એની અંદર મધ નાખીને લેવાનું છે. ઉકાળેલું હોવું જોઈએ પણ ટેમ્પરેચરમાં જો ગરમ હોય અને મધ નાખશો તો ચોક્કસથી વિરુદ્ધ આહાર થાય છે અને ન સમજાય. 3 મહિનાથી વધારે જે વ્યક્તિ લે તેને ન સમજાય એવા પેટના રોગો છે, ચામડીના કોઈ વિકારો છે, કોઈ ગાંઠો છે, ન સમજી શકાય એવા ગુમડા છે, આવું કંઈ પણ થઈ શકે. એટલે આયુર્વેદ ના પાડે છે કે ગરમ વસ્તુની અંદર મધ ન નંખાય. એટલા માટે ઉકાળેલું ઠંડુ પાણી હોવું જોઈએ, ઉકાળવાનું તો છે જ જી, પણ થયા પછી અંદર મધ નાખવું જોઈએ તો ચોક્કસથી વજન ઘટાડવાનો સારામાં સારો ઉપાય બની શકે. બિલકુલ, વિષય આપણે એટલો રસપ્રદ છે કે આપણે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી, પરંતુ સમયનો અહીંયા અભાવ છે ત્યારે ખાસ વૈદ્ય રાજેશ ઠક્કર આપ સ્ટુડિયોમાં પધાર્યા અને દર્શક મિત્રોને ખાસ ઓબેસિટી મેદસ્વીતા પણાની જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ધન્વંતરી, જય આયુર્વેદ. દર્શક મિત્રો, આપને પણ મન થતું હશે કે મારે નિસર્ગ ઓપીડીનો સંપર્ક કરવો હોય, ક્યાં જવું, ફોન નંબર શું, આવો જાણીએ. વધુ માહિતી માટે સંપર્ક કરો નિસર્ગ આયુર્વેદમ, મારુતિ ટાવર, સેટેલાઇટ, અમદાવાદ. કોન્ટેક્ટ 78 200 67 52 044, 72 279 75 242, 78 489 15 241 અને વોટ્સએપ નંબર 722 79 75 241. તો દર્શક મિત્રો, ભગવાન ધન્વંતરીની કૃપા આપ ઉપર સદાય બની રહે. નમસ્કાર.